કોલ્ડ ડાલ્ગોના કોફીની રેસીપી લઈને આવી છું. તો લેટ્સ સ્ટાર્ટ. પણ શરૂ કરતા પહેલા જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 2 ચમચી ખાંડ, 2 ચમચી કોફી, 2 ચમચી ગરમ પાણી લઈશું. હવે એક બાઉલમાં 2 ટેબલસ્પૂન કોફી એડ કરીશું. ટુ ટેબલસ્પૂન ખાંડ એડ કરીશું. થોડું ગરમ પાણી એડ કરીશું. હવે આપણે વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. સતત ફેટતા રહેશું અને ક્રીમ તૈયાર કરીશું. ક્રીમ તૈયાર છે. એક ગ્લાસમાં આઈસ ક્યુબ એડ કરીશું. મિલ્ક એડ કરીશું. તૈયાર કરેલું ક્રીમ એડ કરીશું. ચોકલેટ વડે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી ટેસ્ટી ડાલ્ગોના કોફી. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching this video. Bye bye friends.